રાજકુમારની શાન આજ તમારા આંગણે ન હોત કે વાજના ઘરનું પાણી પીવું મારા માટે અપરાધ છે, તો આજ જમવાની તો ક્યાં વાત રહેશે રાજવી. પણ જાતિ વડાય બઢિયાર ને શબ્દ કે કાન ખોલીને સાંભળી લ્યો કે ક્યાં સુધી કે તમારા આંગણે આજ દીકરાનું માળું ન બધાય ત્યાં સુધી મારા કટ ફિકલા જાણવા છો ને, પણ આજ ભૂલી જજો રાજવી. અરે રાજા બઢિયાર, તો તમે પણ એક વાત કાન ખોલીને સાંભળી લેજો રાજવી, કે જ્યાં સુધી મારા સતીને ઘેરે પુત્રનું પાણું ન બધાય ને ત્યાં સુધી મને પિંગલગઢના ઝાડ પણ જોવા એક રાત છે. ભલે રાજા અજમલ, ભલે રાજા અજમલ. અરે વીરા પ્રધાન, કહો મહારાજ. રાજમાંથી તમારા રાજમાતાને બોલાવો. જેવી તમારી આજ્ઞા મહારાજ. હે આજે પ્રધાન બોલાવે રાજમાતા આવો જોરે. હે આવો તમે રાજ ને દરબાર, પ્રધાન બોલાવે રાજમાતા આવો જોરે. અરે સ્વામિનારાયણ, દીકરી સગુણાને શાસ્ત્રે વડાવતા તમારી આંખમાં આંસુ કેમ દેખાય છે મારા નાથ? અરે સતી, બેનબા સગુણાને મેં સાસરે વળાવી દીધા હોય તો હવે મને હરખેથી વન જવાની રજા આપી દો સતી. અરે મારા નાથ, હજુ તો દીકરીને વડાવી વેલડા પાદર સુધી પહોંચ્યા નથી, ત્યાં તમે વન જવાની વાત કરો છો? અરે સતી, કારણ કે જતા જતા આપણા વેવાય રાજા પટિયારે મને મેણું બોલ્યો સતી. આપણા ઘરનું અન્ન પાણી અગ્રાત કરીને ગયા. આ મેળા મારાથી સહન થાય, પણ કાલ સવારે મારા દીકરીને કોઈ મેણું બોલે, આ વાત મારાથી સહન ન થાય. માટે આજ કાયનું કલ્યાણ કરવા માટે થઈ હું ભોળાનાથના ચરણે જાઉં છું સતી, ભોળાનાથના ચરણે જાઉં છું. હઠીલા રાજા હઠડા છોડો, છબીલા રાજા હઠડે મેલો, અરે ના સતી, કેવન મહારાજા ભાગવરૂની લાગે મી કે તમને, ભાગવરૂની લાગે મી કે વાયામાં નહીં જવાને હું દઉં. ના સતી, આવા આટ ન કરો, હરખેથી વન જવાની રજા આપી દો સતી. હઠીલા રાજા હઠડા છોડો, છબીલા રાજા હઠડે મેલો, કે વાયામાં નહીં જવા હું દઉં. ના સતી, હઠ કરવાનું રહેવા દો, હરખેથી મને વન જવાની રજા આપો સતી. કેવનમાં સ્વામી ટાટ તડકાવો, કેવનમાં રાજા ભોગ લખે તમને બહુ, કે વાયામાં નહીં જવા હું દઉં, કે વાયામાં નહીં જવાને દઉં, કે વાયામાં નહીં જવાને દઉં. અરે મારા નાથ, વન જવું તો મારી કોઈ ના નથી. માથાના મુંગટ હયાના હાર રેશમેલ રૂમાલ સોંપી ખુશીથી વન સીધાવું મારા નાથ. ભલે સતી. અરે સતી, આજ વન જતા પેલા આજ માથા કેરો મુકુટ અને હૈયાનો હાર તમને સોંપું છું સતી. આ મુકુટને ગાદી ઉપર પધરાવજો, કારણ કે ગાદીનું ખાલી રહેવું અશુભ મનાય છે. માટે જ્યાં સુધી વનમાંથી પાછો ન આવું ને ત્યાં સુધી આ મુકુટને ગાદી ઉપર પધરાવી અને એનું તમે જતન કરજો સતી. ભલે મારા નાથ. આજ શિરો તલવાર પર દાન તમને સોંપો, એ સોય પાપ પ્રણગના કારોબાર આજ મેં લાવો રૂડી રીતો રે. અરે આજ મેળા ના મારે લય જ મલવન માલા, એ કરવા કાયા ના કલ્યાણ, મેળા ના મારે લય જ મલવન માલા.
જાઉં મારે કાશીને મારગ મેણાના મારે લય જ મલવન માયા ઘોડા નાચના વીરા पूजा कर वीरा वाला घोड़ा नाचनी पूजा कर वीरा ભક્તિ કરવી રે મારે ભક્તિ કરવી ઘોડા નાચની ભક્તિ કરવી हेलो सेवा कर वीरा हमारे सेवा कर वीरा वाला घोड़ा नाचनी सेवा कर वीरा સેવા કરવી રે મારે સેવા કરવી ગુરુ મહારાજની સેવા કરવી भला मोरी रामा भला मोरी रामा भला मोरी रामा भला मोरी रामा એ ભાઈ ભાઈ એ ભાઈ ભાઈ हे तेरा नाम तेरा भला तेरा नाम प्यारा तेरा नाम प्यारा भले तेरा नाम प्यारा હા બાપુજી हाय हाय દીકરા હો हम एक मंदिर देखावी ना દેખાવી ના तो ध्वजा भी देखावी ना દેખાવી ના तो अंदर देख के आई ना कौन कौन बैठवी ना એમ जफट राखवी ना तोतड़ी ना पेट ना બાપુ हो મંદિર હે ભોળાનાથ નો क्या बात करता કઈ है વાત કરતી ના जो भोलानाथ मंदिर होय હા तो आज महीने एवी पूजा करवी ना પણ કેવી एवी करवी ना હા के बेना नाक માંથી શેરા નીકળી જાવી ના આમી હૈ ના નીકળી ગયા तू सोच गोबरो हाल ने બેહી જાવી ના મંદિર આપણા બાપના કરેલા શાનુમણી ના બેહી જાવી ના બાપુ હાઉ એમ નથી બેહવી ના તઈ એક નાનકડી ધૂનકી જવા દેવી ના પેલા બેહવા તો દો તેતોડી ના પેટ ના ધૂનકી નો દીકરો બહુ ઉતાવળો એથી ના બેહી જાય ને શાનુમણી ના દીકરા ઓ મારો દીકરો ધૂનકી તું જવા દે ને જવા દે મારો દીકરો આયમ ઓ તારો મને સાઈબો બતાવ ઓ તોરા રાણી તારો મને સાઈબો બતાવ ઈરે સાઈબાને અમને રો લાગી રામ યાલા सतगुरु महाराज ની જય. જય અરે અરે મરે એટલે આવું ચાર જંગલ ફેરો આ ચોથા જંગલ ની અંદર સામે મને ધજા દેખાય છે ધજા દેખાય તો કોઈ મંદિર હોય હોય ને બાપા મંદિર હોય તો કોઈ પૂજારી ત્યાં તપ કરતા હોય હા ભાઈ હા તો સાલ જરા ત્યાં જઈને પૂછી દઉં